between these two. Karanlık başlıyor şimdi. એને કરવા દે I fell nowhere. અહીંયા બતાવું તો ને કશું ના થાય. રાઈટ જો જો પેલી કાર દેખાય પિંક છે કેમ્પિંગ આપણે કાયાકિંગમાં છે ને થોડું આવડવું જોઈએ. બોટ તમે આવે બોટ ઊભી પડી તમે અંદર પાણી અંદર બોટ ઉપર એમાં તમે સ્વિમિંગ બી આવડવું જોઈએ. મને આવડે છે. પ્લસ એ લોકો શીખવાડે કાયાકિંગમાં તમે ઉડતા થઈ જાય તો કેમનું ઉછાળે કેવી રીતે તમારે કેમનું ઉપર છે ઠંડક વાહ ઠંડક જોજે બેબે કેટલા પેનો લગાવ્યો. Je vais voir Simon. ત્યાં નથી કઈ અહીંયા No, ma se uno si mette a sedere qui, da là si mette a